नमस्कार दर्शक मित्रों, महामंथन में आपनो स्वागत छे। हूँ छु सुदान गढ़वी। राज्यसभा की चूंटणी पहला शुरू थे तोड़जोड़नी लड़ाई हवे प्रतिष्ठा सुधी पहुंची गई छे। कांग्रेस मांथी 6 धारासभ्यो राजीनामा आपी देता कांग्रेस हवे राज्यसभानी बैठक ने बचावा जाने मरणीय प्रयास करी रह्यो होय तेवी स्थिति में छे। जो कि भाजपे पण राज्यसभानी बैठक कांग्रेस पासेथी छीनवी लेवा जाने मन मनावी लीधुं होय तेम कांग्रेसना धारासभ्योने तोड़वा माटे એડી ચોટીનો જોર લગાવી રહી છે। તેવામાં હવે કોંગ્રેસ પોતાના ધારાસભ્યોને બેંગલુરુ મોકલી દેતા કદાચ કોંગ્રેસ રાજ્યસભાની બેઠક તો બચાવી લેશે તેમ લાગી રહ્યું છે, પરંતુ હાલ કોંગ્રેસ પાસે રાજ્યસભાની બેઠક જીતવા માટે કટ ટુ કટ બેઠકો જ છે। તેવામાં જો કોંગ્રેસમાંથી ક્રોસ વોટિંગ થાય તો કોંગ્રેસને બેઠક ગુમાવી પડી શકે છે, ત્યારે કોંગ્રેસ હવે ભાજપના જ કેટલાક એમએલએને તોડી શકે તેવી ચર્ચાઓ પણ જોર પકડ્યું છે। તેમાં જોવાનું એ રહે છે કે રાજ્યસભામાં કોંગ્રેસ કઈ રણનીતિ અપનાવે છે અને ભાજપ સામે ડેમેજ કંટ્રોલ કઈ રીતે કરી શકાય એમ છે। જોઈએ મહામંથનમાં મારી સાથે। કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ ભરતસિંહ પોતાના નિવેદનમાં જણાવ્યું હતું કે કોંગ્રેસ ધારાસભ્યોને નોટાનો મેન્ડેટ આપશે નહીં। ભાજપ ડરી ગઈ છે એટલે લોકોને ગુમરાહ કરવા માટે આવી અફવાઓ ફેલાવે છે। લોકોને ગુમરાહ કરવાની ભાજપ ચાલ ચાલી રહ્યું હોય એવો આક્ષેપ ભરતસિંહ સોલંકીએ કર્યો હતો। રાજ્યસભામાં અહેમદ પટેલ ફર્સ્ટ પ્રેફરન્સથી જીતશે, અમિત શાહ પણ જીતશે, પરંતુ સ્મૃતિ ઈરાની અને બળવંતસિંહ એ બેમાંથી કોણ જીતશે તે અત્યારે કહી શકાય તેમ નથી। પક્ષ જે કઈ વીપ આપશે એ પક્ષના વીપ પ્રમાણે ધારાસભ્યોએ મતદાન કરવાનું રહેશે અને સ્વાભાવિક રીતે કોંગ્રેસ પાર્ટી તો નોટાનો વીપ આપવાનો કોઈ પ્રશ્ન જ ઉભો થતો નથી। ક્રોસ વોટિંગ જે કોઈ ધારાસભ્ય કરશે એ 6 વર્ષ માટે ચૂંટણી લડવા માટે ગેરલાયક થશે। ગુજરાતની રાજ્યસભાની બેઠકો પર ચૂંટણી યોજાવાની છે ત્યારે ગુજરાત રાજ્યસભાની ચૂંટણીમાં નોટાનો અમલ થઈ શકશે। ધારાસભ્યોને ઉમેદવાર પસંદ ન હોય તો નોટાનો ઉપયોગ કરી શકશે। મહત્વનું છે કે ગુજરાત રાજ્યસભાની બેઠકો પર 8 ઓગસ્ટે મતદાન યોજાનાર છે। તો દર્શક મિત્રો, પ્રતિષ્ઠાનો પ્રશ્ન થયો છે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે। બે મહારથીઓ સામસામે આવી રહ્યા છે, એક છે અહેમદ પટેલ જે કોંગ્રેસના ચાણક્ય માનવામાં આવે છે, બીજા છે અમિત શાહ જે ભાજપના ચાણક્ય માનવામાં આવે છે। સવાલ આ બંનેની પ્રતિષ્ઠાનો છે। એક બાજુ અમિત શાહ લડી રહ્યા છે રાજ્યસભાની ચૂંટણી, બીજી બાજુ અહેમદ પટેલ લડી રહ્યા છે। ભાજપની 2 બેઠક હતી, કોંગ્રેસની 1 બેઠક હતી, પરંતુ સ્થિતિ એવી ક્યાંક સર્જાણી અને રાજકારણમાં આવું નવું નથી હોતું, પરંતુ દાવપેચ ના હોય તો જ રાજકારણ નથી એમ કહી શકાય। પરંતુ જ્યારે કોંગ્રેસની બેઠકો તોડવાનો જે સિલસિલો થયો ધારાસભ્યોને રાજીનામાનો, એનાથી જે 46 ધારાસભ્યોની જરૂર હતી એમાંથી ઘટીને 44 ઉપર આવી ગયું છે। પરંતુ 44 ધારાસભ્યો કોંગ્રેસ એમાંથી કોઈ વિકેટ ન પડે એટલા માટે બેંગ્લોરમાં એક રિસોર્ટમાં તમામ ધારાસભ્યોને રાખીને એક પ્રયાસ એવું કરી રહી છે કે કોંગ્રેસ પોતાની બેઠક બચાવી લે। કારણ કે અહેમદ પટેલ જે સોનિયા ગાંધીના રાજકીય સલાહકાર છે અને વર્ષોથી છે, એટલા માટે હવે પોતાની બેઠક બચાવી એના માટે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રશ્ન બન્યો છે। બીજી બાજુ એવો જ ઉમેદવાર છે અમિત શાહ કે જે ચાણક્ય માનવામાં આવે છે ભાજપમાં, એટલું જ નહીં યુપી હોય કે બિહાર તેમણે સરકાર લાવવામાં ઘણી બધી મદદ કરી છે। સ્મૃતિ ઈરાની અને બળવંતસિંહ બંને ફોર્મ ભાજપ તરફથી ભર્યા છે, એટલે ભાજપે 3-3 બેઠક ઉપર કબજે કરવાનો એક પ્રયાસ કર્યો છે। શું ભાજપ ક્યાંક ઉતાવળેમાં પગલું ભર્યું છે
કે ભાજપની રણનીતિ બરોબર છે એના ઉપર ચર્ચા કરીશું. સાથે જ કોંગ્રેસે ડેમેજ કંટ્રોલ કરી લીધું છે કે હજુ પણ તે ધારાસભ્યો જે ગયા છે એ ક્રોસ વોટિંગ કરી શકે છે, આ તમામ બાબતો ઉપર ચર્ચા કરીશું માં મંથનમાં. મારી સાથે અત્યારે આપણી સાથે વિનોદ અગ્રવાલ રાજકીય વિશ્લેષક જોડાયા છે, ભાજપ અને કોંગ્રેસના નેતા થોડા ટૂંક સમયમાં આપણી સાથે જોડાશે. વિનોદભાઈ, જે રીતે આખો સમગ્ર મુદ્દો છે એ પ્રતિષ્ઠાનો જંગ થઈ ગયો છે અને પ્રતિષ્ઠાનો જંગ એ કોઈ હવે સ્થાનીય નેતા વચ્ચે નથી પરંતુ રાષ્ટ્રીય કક્ષાના નેતા વચ્ચે છે, અહેમદ પટેલ અને અમિત શાહ. સ્મૃતિ ઈરાની અને બળવંતસિંહની વાત કરીએ તો એ બીજા નંબરના છે, પરંતુ જ્યારે આ બંને ઉમેદવારોની વાત કરીએ તો એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે. શું લાગે છે આ જંગમાં કોણ મેદાન મારશે? એક વાત તો મેં હિન્દીને બોલુંગા, ક્ષમા કરીએગા. એક વાત તો સોચને કી હૈ કે પિછલે એક અઠવાડિયા મેં ગુજરાત મેં કાંગ્રેસ સે લોગ છોડકર ભાગ રહે હૈ બીજેપી મેં, તો ઇસકા સબસે બડા અસર યે હુઆ હૈ કે એક ભાગમ ભાગ લગી હુઈ હૈ પૂરે સ્ટેટ મેં. ઇસકા ક્યા અસર કાંગ્રેસ પે પડેગા કહે નહીં સકતે. ઓર યે યહી નહીં હુઆ હૈ, યહી ચીજ આપ જાકર અગર યુપી મેં દેખે તો હુઆ હૈ, યહી ચીજ બિહાર મેં હો રહા હૈ. તો ઇસ ભાગદોડ મેં એક ચીજ તો બહોત સાફ સમજ મેં આ રહે કે કાંગ્રેસ કી હાલત જો હૈ ઉસ શિપ કે ઉપર હૈ જહાં કી લોગ ભાગને લગ જાતે હૈ જબ શિપ ડૂબને લગતા હૈ તો. લેકિન દૂસરી તરફ યે ભી હૈ કી અહેમદ પટેલ હમારે બહોત હી સિનિયર લીડર હૈ જિનકો વર્ષોં સે હમ જાનતે હૈ, હમારે સાથ પ્રદેશ સે જુડે હુએ હૈ, સોનિયા ગાંધી કે સેક્રેટરી રહ ચુકે હૈ ઓર કામ કરતે હૈ, તો ઉનકો હરાના ઇતના આસાન કામ નહીં હૈ. લેકિન એક હી ડર હૈ મુઝે, જો સબસે બડા ડર હૈ કે કહીં લાસ્ટ મિનિટ મેં ક્રોસ વોટિંગ નહીં એબસેન્ટીઝ ન હો જાય. એબસેન્ટ હા, આમે નહીં ઓર આયે તો વોટ નહીં ડાલે. યે અચ્છા, યે એક જિસ તરહ સે નોટા કા જો ઓપ્શન નિકાલા હૈ, હા, યે કોંગ્રેસ કે લિયે ખતરા બન સકતા હૈ? દેખિયે, જો બાત કાંગ્રેસ ને કહી હૈ કે જો એસા કરેગા ઉસકો 6 સાલ કે લિયે પાર્ટી સે નિકાલ દિયા જાયેગા, તો કેવલ વહી લોગ યે કર સકતે હૈ જિનકો કે પક્કા હૈ કે ઉનકો પાર્ટી છોડના હી હૈ ઓર બીજેપી મેં જાના હૈ. નોટા કા યુઝ ભી નહીં કર સકતે? નોટા કા ઇસમે ક્યા યુઝ કર સકતે આપ? નહીં, રાજ્યસભા મેં એસા કહા જાતા હૈ કે વીપ સામાન્ય તોર પર નહીં દેતે હૈ. હા, યહી મેને કહા હૈ. હા, કે વો ઉસકી ચાન્સીસ કમ હૈ કે કોઈ નોટા લગા કે બહાર નિકલ જાય. અચ્છા, વો તો વિપ હૈ પાર્ટી કા, એસા નહીં કર સકતે આપ કભી ભી હાલત મેં, તો વો તો નહીં હોગા. બસ યહી હૈ કે એબસેન્ટી હો જાય યા ક્રોસ વોટિંગ કર દે તો મુશ્કેલી આયેગી. લેકિન મેરા એસા માનના હૈ કે ઇસ ચાર લોગો મેં સે અહેમદ પટેલ, અમિત ભાઈ, અમિત શાહ ઓર ઈરાની, યે તીનો જીત જાયેંગે. જીત સકતે હૈ, કૈસે જીત સકતે હૈ? જિસ તરહ સે અહેમદ પટેલ કી અગર બાત કી જાય તો અહેમદ પટેલ કોંગ્રેસ કે હૈ ઓર ઉસકો હરાને કે લિયે ભાજપા ને પણ પૂરી શક્તિયાં લગા દી હૈ. મેં એસા માનતા હું કે પૂરી શક્તિ નહીં લગાઈ હૈ, અગર પૂરી શક્તિ લગાઈ હોતી તો અબ તક કઈ લોગ ઓર પાર્ટી છોડ કે જા ચુકે હોતે. ઓર દૂસરે કે વાઘેલા જી ને કહા હૈ કે વો ઇન્હી કો ડાલેંગે, અહેમદ પટેલ કો. અહેમદ પટેલ, અચ્છા, તો વાઘેલા જી ને કહા હૈ કે અહેમદ પટેલ કો ડાલેંગે, હાલાંકિ અહેમદ પટેલ કે પાસ 44 અભી એમએલએ હૈ ઓલરેડી જો ગયે હુએ હૈ બેંગલોર. યસ, ઓર દો એમએલએ એનસીપી કે હૈ ઓર એક જેડીયુ કે હૈ. એક નલિન કોટડિયા ને ઓલરેડી અહેમદ પટેલ કો વોટ કરને કે લિયે બોલ દિયા હૈ. अब जेडीयू के साथ ही होगा कि वो किसको डाले. जेडीयू बीजेपी में जा सकता है, बीजेपी में जा सकता है. लेकिन अगर ये देखा जाए तो दो एनसीपी के भी कहा नहीं जा सकता. हाँ. लेकिन नलिन कोटड़िया के एक और है वोट, तो क्या लगता है कि अहमद पटेल की जीत पक्की माने या किस तरह से माहौल लग रहा है? मैं इसको चुपचाप देख रहा हूं दूर से कि हो सकता है कि ये पलरा दोनों કભી એક નીચા હો રહા હૈ, કભી દૂસરા નીચા હો રહા હૈ. અહેમદ ભાઈ કા જો વોટિંગ હૈ ઉસી મેં ફંસા હુઆ હૈ. આસાની સે નિકલના જબ તક ચુટ્ટી ન હો જાય, વો
वोट गिनती ना हो जाए तब तक हम नहीं कहेंगे कुछ भी उनके बारे में। विनोद जी, ये नहीं लग रहा है कि अगर अहमद पटेल ने अपना नामांकन भरा और जिस तरह से पूरी पार्टी के नेता और पूरी पार्टी मतलब कि उसको जिताने के मत भूलिए कि हमारे शाह साहब ने भी उतने ही जोर लगा रखा है। नहीं, लेकिन मेरा कहने का है दूसरा है पॉइंट कि मान लीजिए कि अहमद पटेल ने अपनी पूरी ताकत लगा दी है, लेकिन अगर ये ताकत वो गुजरात में कांग्रेस की असेंबली चुनाव अगर जिताने में इतनी ताकत लगती तो क्या होता है? अभी तक कांग्रेस की आ सकती थी सरकार? उसकी संभावना बहुत कम है आज की तारीख में, उसकी संभावना बहुत कम है। कैसे? क्योंकि हम ये देख रहे हैं कि शतरंज के खेल में हर रोज बीजेपी कोई ना कोई स्टेट अपने हिस्से में ले रहा है जो पहले नहीं था, सबसे आखिर में भी बिहार ले लिया। तो ये अगर प्रक्रिया चलती रही तो बहु मुश्किल पड़े छे कांग्रेस माटे। कांग्रेस माटे मुश्किल पड़े छे, पण एक वस्तु मने हजी पण नहीं समझाती कि जे रीते जे शंकर सिंह वाघेला एक गणतरी करी रहा था के घना बदा धारासभ्य जी सके एम छे ने 22 धारासभ्य बड़वंतसिंह नी साथे जी सके एवी स्थिति मानवामां आवी रही हती, तो एवुं नथी लागतुं के क्यांक बीजेपी थी काचू कपायुं छे, बीजा धारासभ्य जाय ए पहेला ज आ लोकोए बेंगलोर एमने शिफ्ट करी दीधा छे। एक ज पॉसिबिलिटी छे कि फर्स्ट प्रेफरेंस एक ज वोट आवे धारासभ्य लोग और सेकंड और थर्ड प्रेफरेंस में नहीं डाले। अच्छा, तो हो सकता है कि क्लियर मेजोरिटी मतलब इतने वोट मिल जाएंगे अहमद भाई को कि वो जीत जाएंगे। तो अहमद भाई ने इतना वोट मड़ी सके ये स्थिति जो विचारी है अपने फर्स्ट प्रेफरेंस में? अच्छा, हाँ फर्स्ट प्रेफरेंस में बराबर। पण एक एक संभावना ए पण रहेली छे कि जे लोगो बेंगलोर गया छे ए लोगो क्रॉस वोटिंग न करे एनी कोई गेरंटी नथी, અથવા તો એ લોકો પહેલેથી મેનેજ ના હોય એ પણ સ્થિતિ નથી? હું નથી માનતા, હું માનું છું કે ગયે હે સબ, જબ લોટ કે આયેંગે, જબ વોટ ડાલને કા ટાઈમ આયેગા તો ક્યા કરેંગે ઇસકે બારે મેં હમ નહીં કહે સકતે। બિલકુલ। તો દર્શક મિત્રો, મુદ્દે ઉપર ચર્ચા કરીશું, ભાજપ કોંગ્રેસ પણ આપણી સાથે જોડાશે, નાનકડા વિરામ બાદ ફરીથી પ્રતિષ્ઠાનો પ્રશ્ન। તો વિરામ બાદ દર્શક મિત્રો ફરીથી મહામંત્રમાં આપનું સ્વાગત છે, આપણે ચર્ચા કરી રહ્યા છીએ પ્રતિષ્ઠાનો પ્રશ્ન। આપણી સાથે વિનોદ અગ્રવાલ રાજકીય વિશ્લેષક છે અને હેમાંગ વસાવડા કોંગ્રેસના નેતા જોડાયા છે રાજકોટથી। હેમાંગભાઈ, જે રીતે એક શંકા વ્યક્ત કરવામાં આવી રહી હતી કે અહેમદભાઈ કદાચ નહીં જીતી શકે, પણ જે રીતે 44 ધારાસભ્યોને ફ્લાઇટ દ્વારા રિસોર્ટમાં લઈ જવાયા છે, એ 44 ધારાસભ્યોમાંથી પણ ક્રોસ વોટિંગ થવાની સંભાવના વ્યક્ત કરાઈ રહી છે, શું માનો છો? તમામ ધારાસભ્યો અહેમદભાઈને વોટ કરીને જીતાડશે? ચોક્કસપણે જીતાડશે। અહેમદભાઈ પટેલ ગુજરાત કોંગ્રેસનું નહીં, આખા ભારતની કોંગ્રેસનું નાક છે અને કોઈપણ સંજોગોમાં બેંગ્લોર ગયેલા ધારાસભ્યોમાંથી ક્રોસ વોટિંગ થાય એવી કોઈ શક્યતા હું કે કોંગ્રેસ પક્ષ જોતો નથી। આ બધી જે અફવાઓ ફેલાય છે એ બહુ સુઆયોજિત કાવતરું છે વાતાવરણ ડોળાયેલું રાખવાનું, એથી વિશેષ કાંઈ નથી। 45 મત અહેમદભાઈને જરૂરી છે જીતવા માટે અને 100% મત મળી જવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી। હેમંતભાઈ, એક બીજી વાત એ પણ ઉપસ્થિત થઈ છે, જે રીતે જનતાને એવું લાગી રહ્યું છે કે જે કોંગ્રેસ અહેમદભાઈને જીતાડવા માટે તમામ એડીચોટીનો જોર લગાવી રહી છે, એ જો વિધાનસભાની ચૂંટણી જીતાડવા માટે આવો જોશ અથવા જોમથી લડાય તો ગુજરાતમાં કોંગ્રેસ 25 વર્ષથી સત્તા વગર નહીં રહે। આ તો ટ્રેલર છે,
ધારાસભા વખતે જે જોમ હશે એના કરતા ઘણું વધારે હશે, કારણ કે આમાં ધારાસભ્યોએ જ માત્ર મતદાન કરવાનું છે, બીજા કાર્યકરો જે છે, બીજા તળિયાના કાર્યકરો છે, એને આમાં કશું બહુ એક્ટિવ કરવાનું નથી. ત્યારે તો આખી કોંગ્રેસની જે ફોજ છે એ ફિલ્ડમાં ઉતરશે અને જનૂનથી લડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને મોટાભાગના કાર્યકરો સાહેબ એવું માને છે કે આ જે કાંઈ થયું, વહેલું થયું, એ બહુ સારું થયું, કારણ કે પક્ષમાં જે આવા તત્વો હતા, કેવા એ શબ્દ હું ટીવી કેમેરા સામે નથી વાપરતો, પણ આવા તત્વો હતા એ વહેલા ખુલ્લા પડી ગયા અને પાર્ટી છોડીને ચાલ્યા ગયા. જે વિખવાદ હતો એ પૂરો થઈ ગયો અને પાર્ટી હવે એક સૂત્ર થઈ ગઈ. હેમંતભાઈ, એવું લાગે છે કે જે રીતે એક ભાજપે લગભગ 22 જેટલા ધારાસભ્યો તોડવાનું પ્લાનિંગ કર્યું હતું એવો આક્ષેપ હતો કોંગ્રેસનો, એ બાજી કોંગ્રેસે બેંગ્લોરમાં ધારાસભ્યોને શિફ્ટ કરીને એમની બગાડી મૂકી છે એવું તમે માનો છો? સૌથી પહેલી વાત કરું કે એક જે કઈ પ્રશ્ન ભારતીય જનતા પાર્ટીએ રાજ્યસભાની એક બેઠક જીતવા માટે કર્યા, એમાં ક્યાંક ક્યાંક કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિનો અવાજ આવ્યો, ક્યાંય ખરીદ ફરોકનો અવાજ આવ્યો, ક્યાંય તંત્રના મિસયુઝનો અવાજ પણ આવ્યો, ફેમિલી ઉપર દબાણનો પણ પ્રશ્ન આવવામાં આવ્યો, અને ઘણા લોકોએ કીધું કે અમારા કુટુંબ ઉપર પણ ઘણું બધું દબાણ શાસક પક્ષ અને અધિકારીઓ દ્વારા થઈ રહ્યું છે. આ બધી વાત જોતા બહુ સ્પષ્ટ છે કે એ લોકોનું બેંગ્લોર શિફ્ટ થવાનું જે છે એ એમને આ બધી જંજાળમાંથી મુક્તિ આપવા કરવામાં આવ્યું છે. અને બેંગ્લોર શિફ્ટ થતાં ભારતીય જનતા પાર્ટીની જે મુવમેન્ટ હતી એ ચોક્કસપણે તૂટી ગઈ. હતી કે નહોતી એ એક સવાલ છે. 22 ધારાસભ્યો, હું નથી માનતો કે કોંગ્રેસમાંથી 22 ધારાસભ્યો ક્યારેય છૂટા પડી શકે પ્રવર્તમાન પરિસ્થિતિમાં. બિહારની વાત જુદી હતી, અહીં જુદી છે. એ સંજોગોમાં, કોઈ પણ સંજોગોમાં આ શક્ય હતું જ નહીં, પણ ધારાસભ્યોની શાંતિ માટે, એના કુટુંબની સુરક્ષા માટે કોંગ્રેસને આ પગલું ભરવું પડ્યું અને અત્યારે એવું દેખાય છે કે એનું પરિણામ ઘણું સારું આવ્યું છે. જે ધારાસભ્યો રાજીનામા આપ્યા એ તો ગયા છે, સમજી શકાય એમ છે, પરંતુ બીજા ધારાસભ્યો છે, આજે અમિત ચૌધરીએ પત્ર લખ્યો છે કે મારી સુરક્ષા છે, હું સેફ છું, એટલે મારો, મને જે પ્રોટેક્શન આપવામાં આવ્યો છે એ પરત ખેંચી લેવામાં આવે. એટલે તમે માનો છો કે અમિત ચૌધરી છે, રાઘવજી પટેલ છે, ધર્મેન્દ્રસિંહ જાડેજા છે, સીકે રાહુલજી છે, આ તમામ ધારાસભ્યો પણ કોંગ્રેસ સાથે હજી છેડો ફાડી શકે છે? બે વાત છે. કાલે ખુલ્લેઆમ કેમેરા સામે સીકે રાહુલજીએ બંને એમના જે પાસાઓ છે બંધ રાખ્યા છે. એમણે એવું કીધું છે કે હું પ્રજાને પૂછીને કહીશ, એટલે એણે બધા જ દરવાજા ખુલ્લા રાખ્યા છે. હું અંગત રીતે અને પક્ષીય ધોરણે અમે લોકો એવું માનીએ છીએ કે આ લોકો હજી છેડો ફાડી શકે એમ છે. ભારતીય જનતા પાર્ટીને કાયદાની બરાબર સમજ ન હોવાથી શરૂઆતમાં 6 રાજીનામા અપાવી દીધા. હવે એમને સમજાણું છે કે જે લોકો રાજીનામા આપી દે છે એ લોકો વોટ માટે એન્ટાઇટલ રહેશે નહીં, નવા કાયદા પ્રમાણે ક્રોસ વોટિંગ શક્ય નથી. આ બધા સંજોગોમાં આ 7 જણા છેલ્લી મિનિટે છેડો ફાડે તો નવાઈ નહીં લાગે, એમાંય રાઘવજીભાઈ અને ધર્મેન્દ્રસિંહમાં તો ચોક્કસ નહીં લાગે. અચ્છા, નહીં લાગે, બિલકુલ તમે માની લીધું છે અને એ ક્લિયર કરી લેવું તમારા પક્ષ માટે બહુ સારું છે. અમિતભાઈ ઠાકર, ભાજપના નેતા, આપણી સાથે જોડાય છે. અમિતભાઈ, જે રીતે હેમંતભાઈ વાત કરી રહ્યા હતા, ક્યાંક ને ક્યાંક સ્પષ્ટપણે એ જ સંકેત છે કે ક્રોસ વોટિંગ છે એ નહીં થઈ શકે. જ્યારે પ્રદીપસિંહ જાડેજાએ જે બ્રીફ કરી હતી એમાં એવું કહ્યું હતું કે જે યુપીમાં થયું હતું અને પછી હાઈકોર્ટે એને ગેરલાયક ઠેરવ્યા હતા, તો શું ક્રોસ વોટિંગ કરવાથી જે પગલા લઈ શકાય અથવા તો ન લઈ શકાય ટેકનિકલ રીતે શું માનો છો? સૌથી પહેલા તો જે પ્રકારની પરિસ્થિતિ કોંગ્રેસે ઉભી કરી છે રાજ્યમાં, આ પરિસ્થિતિ ગુજરાત માટે દુઃખદ છે. જે ધારાસભ્યોને એમણે સાચવવા જોઈતા હતા, એક વિશ્વાસનું વાતાવરણ ઊભું કરવું જોઈતું હતું. ધારાસભ્યને ગાંધીનગર નહોતું સાંભળતું અને ગાંધીનગરને દિલ્હી સાંભળતું નહોતું. પાર્ટી કઈ દિશામાં ચાલે છે આ કોંગ્રેસના નેતૃત્વને ખબર જ ના પડી. શંકરસિંહ વાઘેલા
એટલે જે એમની પાર્ટી છે કોંગ્રેસ પાર્ટી, આ કોંગ્રેસ પાર્ટીની અંદર એમની અનદેખી ની માટે ઘણા વખતથી વાત કરતા હતા. એમણે જ્યારે પોતાના જન્મદિવસે કીધું કે ભાઈ હવે હું આ કોંગ્રેસમાંથી મુક્ત થઉં છું, મારાથી કોંગ્રેસને મુક્ત કરું છું અને બાકીના બધા જ ધારાસભ્યોને હું મુક્ત કરું છું, એમને જે કરવું એ કરે, એ પછી પણ કોંગ્રેસે એવા કોઈ પગલા ના લીધા એના કારણે આજે આ પરિસ્થિતિ ઉભી થઈ. પોતાની નાકામીનું ઠીકરું એ ભાજપ ઉપર ફોડવાની વાતો કરે છે. જો એ અહીંયા સેફ નહોતા અને કર્ણાટકમાં સેફ હતા તો કર્ણાટકમાં એમણે શિફ્ટ કર્યા, પોતાની જાતે શિફ્ટ કર્યા, જ્યાં કોંગ્રેસની સરકાર છે ત્યાં શિફ્ટ કર્યા. મને કોઈ એ કે જો ત્યાં એ સેફ છે તો પછી એમના મોબાઈલ કેમ અચકી લેવામાં આવ્યા છે? એમને વૈભવી રિસોર્ટમાંથી બંધ તાળામાં કેમ નજર કેદ કરવામાં આવ્યા છે? એ જ બતાવે છે કે તમારી કોંગ્રેસની સરકાર છે ત્યાં પણ જો એ સેફ ના હોય તો એ બતાવે છે કે તમને તમારા ધારાસભ્ય ઉપર ભરોસો નથી. વિકાસના કામો એમના વિસ્તારની અંદર થાય એવી અપેક્ષા સાથે, કોઈકે કીધું કે હું એક્સ જાતિનો છું એટલા માટે કોંગ્રેસની અંદર મને એક બીજા નેશનના વ્યક્તિનો વ્યવહાર કરવામાં આવ્યો, આવું એમને કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય બોલે ટીવી સામે. ત્રીજાએ કીધું કે હું શંકરસિંહ વાઘેલાનો વેવાઈ છું એટલે મારી ઉપર શંકાની નજરે જોવાતું હતું. બધા જ લોકો પોતપોતાના કારણથી કોંગ્રેસ છોડી છે. ભારતીય જનતા પાર્ટીને આની સાથે લેસ માત્ર લેવા દેવા નથી, પરંતુ આ ભારતીય જનતા પાર્ટી પણ રાજકીય પાર્ટી છે. જો એ ધારાસભ્યનો ટ્રેક રેકોર્ડ જો જનતાની દ્રષ્ટિએ સારો હોય, કોંગ્રેસ છોડી દેતા હોય, ભારતીય જનતા પાર્ટીમાં જોડવા માટે સામેથી સંપર્ક કરતા હોય, તો અમે એમને કહીએ કે ના ભાઈ તમે રહેવા દો, કારણ કે કોંગ્રેસ કંઈક ખરાબ બોલશે તો આવું તો અપેક્ષિત હોય નહીં ભાઈ. એટલે જે કંઈ પેટ ચોળીને સૂળ ઊભું કર્યું છે ને એ કોંગ્રેસે ઊભું કર્યું છે. અને કોંગ્રેસની નેતાગીરી ઇન્કલુડિંગ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી આજે નિષ્ફળ નીવડી છે. એમના અહેમદભાઈ પટેલ જેવા સિનિયર નેતા નો આખો રાજકીય કારકિર્દી બધાએ ભેગા મળીને દાવે લગાડી દીધી. આ શંકરસિંહ વાઘેલાને કાઢી મૂકો એ કોઈ જ કામના નથી, અને જશે તો ગુજરાત કોંગ્રેસને કોઈ ફરક નહીં પડે, આવું કહેનારા લોકોને એમનું કેન્દ્રનું. પણ આ લોકોએ તમારા ધારાસભ્યો બેંગ્લોર લઈ ગયા એટલે તમારો જે એક પ્લાન હશે વધારે તોડવાનો એના ઉપર પાણી ફરી વળ્યું છે, તો માનો છો? કારણ કે એટલા માટે જ અમારે કોઈને તોડવાની જરૂર જ નથી, એ લોકો જાતે તૂટેલા છે, એમના વજનથી કોંગ્રેસ તૂટી પડી છે. આ જે ધારાસભ્યો આયા એ બધા લોકો જે ક્રોસ વોટિંગના 11 નામ છાપામાં છપાતા હતા, એમાં તો આ જે રાજીનામા એ લોકોના નામ તો હતા નહીં. એ નામનું ટોટલ જે હતા નહીં અને જે છાપામાં ક્રોસ વોટિંગમાં નામ આવતા હતા એનું ટોટલ કરી લેશો તો એ ટોટલ જ બતાવી દે છે કે કોંગ્રેસના ઉમેદવાર જીતતા નથી. એટલે કહેવાનો મતલબ જ નથી, એ જાતે એમના વજનથી તૂટેલી પાર્ટી છે. આ પાર્ટી એ આખા દેશમાં ગુજરાતની ખેલ નથી, આખા દેશમાં હું તમને રાજ્યની હમણાં વણઝાર લગાડી દઉં. એ આસામ તૂટ્યું, ઉત્તરાખંડ તૂટ્યું, હિમાચલ તૂટ્યું, ગોવા તૂટ્યું, ઉત્તર પ્રદેશમાં ફેંકાઈ ગયા, બિહારની અંદર સરકાર ગઈ, પણ ભાજપ રહ્યું છે. એક સવાલ એ પણ થાય છે, કારણ કે બીજું કોઈ પક્ષ છે એ તોડી નથી રહ્યું. વિનોદજી, જે રીતે વાત થઈ રહી છે ક્રોસ વોટિંગ, એવી ચર્ચા છે કે ત્યાં બેંગ્લોર ગયેલા ધારાસભ્યો પણ ક્રોસ વોટિંગ કરે એવી શક્યતા છે. બીજું કે અહેમદ પટેલ, મેં કહ્યું પહેલા એમ કે એ પણ પ્રતિષ્ઠાના જંગથી લડી રહ્યા છે. અહેમદ પટેલ અહીંયા હારે એ સ્થિતિ એમને પણ પોસાય એવી નથી. એટલે વાત એવી પણ છે કે ક્યાંક નારાજ ચંચાર ધારાસભ્યો ભાજપના પણ ક્રોસ વોટિંગ કરે એવી શક્યતા છે. શું માનો છો આવામાં તથ્ય છે? મારે વિચાર છે કે સિંકિંગ શિપ કહેતે અંગ્રેજી મેં, એ ડૂબતા હુઆ જહાજ હૈ જિસપે સબ લોગ સવાર હૈ, જિસકો કોંગ્રેસ પાર્ટી આપ કહે રહે, ઉસકો કિતને લોગ સંભાલ પાયેંગે યે બહોત મુશ્કિલ હૈ કહેના, પહેલા પ્રશ્ન. દૂસરા યે ક્રોસ વોટિંગ ઓર નો વોટિંગ કે ઉપર પ્રશ્ન, સવાલ ગિનતી કા, ગણતરી કા, કેટલી વોટ બીજેપી કે સાથ હૈ ઓર કેટલી કોંગ્રેસ કે. કોંગ્રેસ ઇસ વખત કમજોર હૈ બસ. એટલે ભાજપના કોઈ ક્રોસ વોટિંગ કરે એવી શક્યતા નથી લાગે. મેં કહા ને કમજોર હૈ તો જબ હેમંતભાઈ
बिल्कुल राजकीय विश्लेषक नो पण एवुं मानवुं छे के क्यांक ने क्यांक कोंग्रेस छे ए राज्यमां कमजोर छे ने 25 वर्षे ज्यारे आवुं थाय त्यारे सवाल विपक्ष तरीके घणा उपस्थित थाय कारण के दरेक गुजरातनो नागरिक ए तो मानतो ज होय छे अने गुजरात एवुं छे के जे 25 वर्षथी सरकार राखे छे पश्चिम बंगाळमां पण हती सरकार एने મમતા બેનર્જી ઉખડીને ફેંકી દીધી राजस्थान में दर पांच वर्षे सरकार राजस्थान में बदलाय छे मध्य प्रदेश में पण 15 वर्षनी आसपास सरकार चाली छे पण गुजरात में तो आखी एक पेढ़ी छे एक कोंग्रेस ना शासन थी विमुख छे शुं मानो छो क्यांक ने क्यांक कोंग्रेस ना कदावर नेताओं ने साचवामां कोंग्रेस सक्षम नथी अथवा तो ए साचवी न सकी भूतकाळ में अत्यारे अथवा तो एग्रेसिवनेस जे अत्यारे देखाई रह्युं छे थोड़ुं घणुं एवुं हतुं नहीं शुं कहेशो माफ करिएगा कौन सा कदावर लीडर मानते हैं आप गुजरात में इस वक्त मैं विस्तृत चर्चा करनी पड़े वा प्रश्न छे साउथ बोलो बोलो हाँ विनोद जी आप पहले बोलिए मैंने कह लिया जो मुझे कहना था ना बोलो बोलो ये पाछू पूछ ले विनोद એટલે સૌથી પહેલી વાત એ છે પહેલી વાત એ છે કે અમિતભાઈએ બહુ સરસ મને એવું છે કે ભારતીય જનતા પાર્ટીમાં કોઈ ટ્યુશન ક્લાસ ચાલતા હોય અને દિલ્હીથી માંડીને રાજ્ય સુધી અને રાજ્યમાં નીચેની કેડર સુધી એક સરખી વાત અને એક સરખા શબ્દો વપરાતા હોય સરસ વાત કરી મારે એ પૂછવું છે કે શંકરસિંહ વાઘેલા તમારે ત્યાંથી અમારે ત્યાં આવ્યા તમે કેમ ન સાચવી શક્યા અમિતભાઈ આપને યાદ હશે એટલે શંકરસિંહ વાઘેલા હવે એવડા મોટા કદ્દાવર નેતા ખૂબ લોકપ્રિય નેતા મોટા ગજાના નેતા બીજી વાત કે ક્યારેક પગલા ન લેવા અથવા ન સાંભળવું એ પણ એક એક્શન હોય છે ગઢવી સાહેબ કોંગ્રેસ હાઈકમાન્ડે શંકરસિંહ વાઘેલાને ન સાંભળ્યા એ એક પગલું જ છે શું કામ એવું કહેવામાં આવે છે કે કોંગ્રેસ હાઈકમાન્ડે કોઈ પગલું ના લીધું ન સાંભળવા એ એક પગલું હતું અને ત્રીજી વાત વિનોદભાઈ વિશે આપે પૂછી હું બહુ સ્પષ્ટપણે એવું માનું છું કે 25 વર્ષ કદાચ 28 વર્ષ સત્તાથી દૂર રહેવાથી ગુજરાત કોંગ્રેસની સ્થિતિ અત્યારે નબળી છે રાજકીય રીતે હતી છે અને આવતા દિવસોમાં એ મજબૂત થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી રાજકારણમાં જે બધા આજુબાજુના લોકો છે બિલ્ડરો છે માફિયાઓ છે ફંડિંગ એજન્સીઓ છે જે બધી ઇન્ડસ્ટ્રીઓ એ બધી નેચરલી અત્યારે જ્યારે આટલા વર્ષ કોંગ્રેસ સત્તાથી દૂર રહી ત્યારે એ બીજેપીની સાથે જોડાયેલા છે એને મદદ કરે છે બીજી એક વાત કરું કે આપે એમ કીધું કે ભૂતકાળમાં નેતાઓ નિષ્ફળ ગયા છે તો એની ઉપર ચર્ચા કરવાને કારણ એટલા માટે નથી કે ભૂતકાળમાં કોંગ્રેસ રિઝલ્ટ નથી લાવી શકી ત્યારે ઇટ સ્પીક્સ ઓફ ઇટ્સ ઓન કે ભૂતકાળમાં જે નેતાઓ હતા એ આટલી આક્રમકતા ન દાખવી શક્યા અને એને લીધે જ ભારતીય જનતા પાર્ટી સેટ થઈ એ એક રિઝલ્ટ છે એ વખતે પ્રજા સાંભળતી નથી અમિતભાઈ પ્રજા એકદમ જુદા મૂડમાં હતી થોડું ધ્રુવીકરણ પણ થયું હતું આ બધા કારણે ભારતીય જનતા પાર્ટી જે છે એ એસ્ટાબ્લિશ થઈ પ્રજા હવે કોંગ્રેસને સાંભળે છે જોવે છે મત આપે છે આ ફેરાનું પરિણામ ચોક્કસપણે જુદું આવશે એવું હું અને અમારા મિત્રો બધા માનીએ છીએ ઓકે અમિતભાઈ કેમ કહેવા માંગે છે ભૂતકાળના વિશે હેમંતભાઈએ વાત કરી હમણાં જ થોડા દિવસ પહેલા માધવસિંહભાઈનો ઇન્ટરવ્યુ હતો ગરવા ગુજરાતી તરીકેનો આ ઇન્ટરવ્યુની અંદર એમણે કીધું કે ભાઈ આ જે 85માં જે તોફાનો થયા હતા હિન્દુ મુસલમાનના આ તોફાનો કોંગ્રેસ પાર્ટીએ જ કરાવ્યા હતા અને મારા જે ગૃહમંત્રી એ જમાનાના હતા એ મહત્વાકાંક્ષી હતા અને એમણે મને હટાવવા માટે બધા તોફાનો કરાવડાયા આવું એમના એક્સ મુખ્યમંત્રી કીધું નવી પેઢી જૂની પેઢીની વાતના એમને ઇન્ટરવ્યુમાં એ કીધું કે મારા પુત્ર ભરતસિંહભાઈને મેં 15 વર્ષથી કોઈ રાજકીય શિખામણ આપી નથી હવે તમે કોને જૂના ગણો છો કોને નવા ગણો છો આ તમારા જેટલા અત્યારના નેતા છે એ 25 વર્ષ પહેલા મિનિસ્ટર હતા એટલે કોઈ જૂના નવા છે જ નહીં બધા લોકો જૂના જ છે અને તમે ફંડ ને બિલ્ડર ને ઉદ્યોગપતિ ને આ બધી જે વાત કરી મારે તમને સ્પષ્ટ કહેવું છે કે કોંગ્રેસ આજ નહીં તો કાલે જેટલું વહેલું શીખી લેશે કે પાર્ટી ફંડ થી બિલ્ડરો થી ઉદ્યોગપતિઓ થી નથી ચાલતી પાર્ટીમાં કદ મોટું ક્યારે થાય છે જ્યારે તમે વિરોધ પક્ષમાં હો ત્યારે
जनता ना प्रश्न उठाओ, साचा विरोध पक्ष नी भूमिका निभाओ, तमने लोको सांभळशे, तमारा मां विश्वास बेसे, तो ज तमे मोटा नेता थशो। लाकड़ीओ खाई, डंडा खाई, पोलिस ना जेलो मां जई अने नेता बनाय जाय देश मां, ए 100 वर्ष थी आखा भारत नो इतिहास नेतागिरी नो कहे छे। कोई ना फंड थी कोई नेता बनतु नथी, कांग्रेस अहींया ज भूल करे छे, त्यां तकलीफ छे। એટલા માટે તમને મારે ખાલી એટલું કહેવાનું છે કે કોંગ્રેસ જેટલી ઝઘડામાંથી વેરલી બહાર આવશે એટલું આ દેશને સારો ને સાચો વિરોધ પક્ષ મળશે। ઓકે વિનોદભાઈ, કેમ કહેવા માંગો? વિનોદભાઈ, બે ચીજ છે જો વિચાર કરવા માટે આવશ્યક છે। એક, પાટીદાર મૂવમેન્ટ જો ગુજરાતમાં ચાલે છે એમની શું અસર પડે છે એ ચુનાવમાં। બે, દેટ એન્ટી કમ્બન્સી ઇફેક્ટ, 25 સાલ સે બીજેપી છે અહીંયા, તો ઉસકા ક્યા અસર પડેગા? ये दोनों फैक्टर अगर आप मिला दें तो वो कांग्रेस के लिए हो सकता है, हो सकता है, मैं पक्का नहीं कह सकता, हो सकता असर डाले। इसमें मुझे कुछ कहना है। बोलो। विनोद जी ने जो बात बोली अथवा विनोद जी ने जो बात कही, अरे भाई, जहां पाटीदार मूवमेंट ना जे प्रणेता जे कांग्रेस ना सपोर्ट थी, फंड थी, जे आंदोलन करता था, ए जे विस्तार मांथी आवता था, एना धारासभ्य तो तेजस्वी बेन अत्यारे भाजपमां आवी गया। पे जीते एवी गेरंटी ना होय ने? जो त्यानी डर होत, अरे ज्यांथी विजापुर विजयनगर थी शुरू थयुं त्याना धारासभ्य पीसी पटेल भाजपमां आवी गया। एटले ए भाजपमां एक रणनीति हती के भाई पाटीदारोने लो, पण ए हार्दिक अने जे आखो मूवमेंट छे, हार्दिक होय के वरुण होय के, ए मूवमेंट क्यांक ने क्यांक कांग्रेस संचालित मूवमेंट। एमां भाई कंई कहेवा मांगो छो संक्षिप्तमां? हवे एनी अंदर જે બે ધારાસભ્ય આવ્યા અને હવે બળવંતસિંહ રાજપૂત આવ્યા, બરાબર, તો આ બધું બતાવે છે કે જે સમાજની વાતો કરતી હતી એ જ ઉકળાટ જ્યાં બહુ મોટા પાયે જે એરિયામાં હતો એ એરિયાના ધારાસભ્યોએ સાબિત કરી દીધું કે ભાઈ એવું કઈ અહીંયા હવે વાતમાં રહ્યું છે નહીં। અને કોંગ્રેસના જે કઈ લોકોની વાત છે ને એ આંદોલન છે ધારાસભ્યો ને કીધે થયેલું આંદોલન નથી। અમિતભાઈ ની એક સૌથી પહેલા હું અભિનંદન આપું કે પહેલા સ્ટેજમાં એને જે લાઠી ખાવાની વિરોધ પક્ષની ભૂમિકાની વાત કરી, હું સંમત છું, ખૂબ સરસ વાત અમિતભાઈએ કરી। પહેલી વાર મને કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાની સુંદર વાત સાંભળવા મળી અમિતભાઈ। બીજી વાત આપણે જે કરી કે ભાઈ તેજસ્વીબેન ગયા ભારતીય જનતા પાર્ટીમાં, પીઆઈ પટેલ ગયા ભારતીય જનતા પાર્ટીમાં, જો ભારતીય જનતા પાર્ટીને કઈ લેવા દેવા નથી કોંગ્રેસની તોડજોડથી, તો આ બધાને પ્રવેશભાઈ શું કામ આપ્યો? અમિતભાઈ, ગુજરાતની પ્રજા બધું સમજે છે, તમે ભલે ગમે એ કયો, ભારતીય જનતા પાર્ટીમાં તમે જે રીતે પ્રવેશ આપો છો, આગલી ટિકિટનું વચન આપો છો, ઇટ સ્પીક્સ ઓફ ઇટ્સ ઓન અગેન આઈ ટેલ। એટલે આ બધું ઘણું બધું કહી જાય છે, સમયનો અભાવ છે, એટલે અમિતભાઈ, હેમાંગભાઈ અને વિનોદભાઈ ત્રણેયનો ખૂબ ખૂબ આભાર। દર્શક મિત્રો, બે વસ્તુ આ મહામંથનમાંથી નીકળી છે। એક તો જે રીતે જે ભાજપના ધારાસભ્યો વધારે તોડવાનું પ્લાન હશે કદાચ, એ પ્લાન એ ચાર્ટર પ્લેનથી જે ધારાસભ્યો લઈ જવાયા એમાં ક્યાંક ને ક્યાંક ધોવાયો એક બની શકે। બીજું કે ત્યાં ગયા છે એ બધાએ કોંગ્રેસને જ મત આપશે એવું પણ નિશ્ચિત નથી। અને ત્રીજી વસ્તુ કે ભાજપનો જે રીતનું ગણતરી હતી કે પાટીદાર ધારાસભ્યોને લાવવાથી એક એવો માહોલ ઊભો થશે, તો એ આગામી ચૂંટણીમાં ખબર પડશે। આજે બસ આટલું જ, ફરીથી આવતીકાલે નવા મહેમાન નવા